नमस्कार, न्यूज 8-7 मां हूं जिगर गढ़वी, आपनों स्वागत करू छू। जो ये मुख्य समाचार। तमिलनाडु विधानसभा में शशिकला वफादार पलानी सामीए 122 धारासभ्यों समर्थन साथ हासिल कर्यो विश्वास मत। स्पीकर धनपाले समग्र विपक्ष ने गृह में हाकी काढ़या बाद कार्यवाही हाथ धरी, छता 11 मत विरुद्ध में पड़ा। उत्तर प्रदेश विधानसभा की 69 बैठक पर काले मतदान होवाथी गोठवायो जड़बेसलाक बंदोबस्त। 826 उम्मीदवारों राजकीय भविष्य ने ईवीएम में कैद करने मताधिकार धरावे छे 2,41,00,000 मतदार। वस्तु सेवा कर कायदा नो शब्द देह बांधी सर्वसम्मत खरडो तैयार करवा उदयपुर में मड़ी छे जीएसटी काउंसिल की बैठक। करदाता पर सहियारो अधिकार केन्द्र ने राज्य होवा छता अंतिम आधिपत्य कोनु गणाय ते मुद्दो मांगे छे उके। गुजरात में अलग अलग स्थले महारोजगार मेला योजवानी व्यूहरचना सफल रहेवानो दावो करे छे मुख्यमंत्री। आटला टूंका गाळा में 1,00,000 थी वधु उम्मीदवार ने नौकरी आपती झुंबेश अन्य राज्य माटे बनी प्रेरणादायी। गुजरात भाजपनी आदिवासी विकास गौरव यात्रा अंबाजी खाते समापन करावा हाजर रहा मुख्यमंत्री। उनाई थी अंबाजी वच्चे यात्रा पड़ाव बनेला दरेक गामडे भाजपनु विचार चिंतन पहुंचाड़वामां सफल रहा जीतुभाई वाघाणी। बटाकाना जिल्लावार उत्पादन में उत्तर प्रदेश आगरा ने पछाड़ी ने आपणो बनासकांठा जिल्लो बन्यो नंबर वन। कृषि मंत्रालय अहवाल मुजब बनासकांठा में सौथी वधु 17.10 लाख मेट्रिक टन उत्पादन। फास्टफूड और बटाकानी बनावटों क्षेत्रे बनासकांठा बटाकानी भारे मांग। महाशिवरात्रि की भव्य उजवणी माटे सोमनाथ शिवालय धारण करे छे नवो शृंगार। शिवरात्रि निमित्ते सतत 42 कलाक दर्शन खुला राखी शिव पार्थेश्वरम पूजन महामृत्युंजय यज्ञ ने विशेष आरती जेवा कार्यक्रमों योजाशे। અને હવે જોઈએ સમાચાર વિગતવાર। તમિલનાડુ વિધાનસભાની આજે મળેલી બેઠકમાં શશિકલા છાવણીના પલાની સામીને 122 ધારાસભ્યનું સમર્થન મળતા તેમણે વિશ્વાસમત જીતી લીધો હોવાનું બહાર આવ્યું છે। વિરોધ પક્ષના તમામ ધારાસભ્યને ગૃહમાંથી બહાર કઢાયા બાદ યોજાયેલા મૌખિક મતદાનમાં પલાની સામીના વિરુદ્ધમાં 11 મત પડ્યા હતા। તમિલનાડુ ધારાસભાની 234 બેઠક પૈકી એક ખાલી હોવાથી 233 બેઠકમાંથી બહુમતી આંકડો 170 બને છે। તેની સામે પલાની સામીને 122 ધારાસભ્યનું સમર્થન મળ્યું હતું। 89 ધારાસભ્ય ધરાવતી ડીએમકે મતદાનથી દૂર રહેવાની હતી તો કોંગ્રેસના 8 ધારાસભ્ય શશિકલા છાવણીને મત આપવાના નહોતા, પરંતુ સ્પીકરે બધાને ગૃહમાંથી હાંકી કાઢવાનો નિર્ણય લેતા ગણતરી ઊંધી પડી હતી। उत्तर प्रदेश विधानसभा चूंटणी माटे त्रीजा तबक्कानुं मतदान आवतीकाले 69 बैठक उपर योजानार होवाथी 12 जिल्लामां सलामती बंदोबस्त सखत करी देवायो छे। मतदान हेठळ महत्वना जिल्लामां लखनऊ, बाराबंकी, अरैया अने कानपुरनो समावेश थाय छे। काले मतदान संपन्न थया बाद 53 बैठक उपर चौथा तबक्कानुं मतदान गुरुवारे योजानार छे। भाजप विरुद्ध तमाम राजकीय पक्ष लड़ता होय तेवी आ चूंटणीना परिणाम 11 मार्चे जाहेर थवाना होवाथी जनादेशनी रूख परिवर्तन रहेशे के पुनरावर्तन तेना उपर सस्पेन्स बराबर घूंटायुं छे। राजस्थानना उदयपुर खाते जीएसटी काउंसिलनी महत्वनी बैठक योजाई छे, जेमां वस्तु सेवा कर कायदाना मुसद्दाने अंतिम शब्द देह आपवानी मथामण चाली रही छे। नाणामंत्री अरुण जेटली अने महसूल सचिव हसमुख अढ़िया साथे मळी राज्योना प्रतिनिधिने कायदानो मुसद्दो समजावी तेमने सम्मत करवा मेहनत करी रह्या छे। केन्द्र ने राज्यों अलग अलग जीएसटी कायदो तथा बन्ने सहियारो आधिपत्य होय तेवा संभवित जीएसटी कायदाना स्वरूप पर आज निर्णय थवानी पूरेपूरी वकी छे। वस्तु सेवा कर भरता करदातानो कुल आंकड़ो एटलो मोटो बनवानो होवाथी तेमना उपर अंतिम आधिपत्य पोतानुं राखवा केन्द्र ने राज्य वच्चे हरीफाई चालती होवानुं जणाय छे। मध्यप्रदेशना इंदौर खाते साउथ एशियन स्पीकर्स समिटनो प्रारंभ लोकसभा अध्यक्ष सुमित्रा महाजने कराव्यो, त्यारे दक्षिण एशियाना विविध देशमां धारागृह वच्चे संवादनो रचनात्मक प्रारंभ थयो हतो। ભારતની લોકસભા અને ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયનના સહિયારાની ઇજા હેઠળ યોજાયેલી આ કોન્ફરન્સમાં અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, ભૂતાન, શ્રીલંકા અને નેપાળની સંસદના અધ્યક્ષ ભાગ લઈ રહ્યા છે।
आ प्रसंगे लोकसभा अध्यक्ष सुमित्रा महाजने जणाव्युं हतुं के दुनियानी 25% वस्ती ज्यां वसे छे तेवा दक्षिण एशियामांथी गरीबी दूर करवा साथे अमीर गरीब वच्चेनो आर्थिक तफावत दूर करवा सौए मेहनत करवानी छे। जनादेश साथे विकास प्रक्रियाने सांकळवा प्रत्ये चूंटायेला गृहनी भूमिका वधु सार्थक बनावा अहीं मंथन थवानुं छे। मुख्यमंत्री विजय रूपाणीए गर्वभेर ऐलान कर्यु छे के राज्यव्यापी रोजगार मेळानो राउंड सफळताथी पूरो थयो छे अने भारतमां अनोखो गणाय तेवो आ प्रयोग 1,00,000थी वधु उमेदवारोने मात्र 7 दिवसमां रोजगारी उपलब्ध बनावाई छे। युवानो, युवतीओ, दिव्यांगो, शेड्यूल कास्ट, शेड्यूल ट्राइब्स आ बधा लोकोने मोटा पाये फायदो थयो छे। गुजरात में सतत वाइब्रंट गुजरात करवाने कारण असंख्य कंपनीओए इंडस्ट्री, सर्विस सेक्टर, एजुकेशन सेक्टर, मेडिकल सेक्टर आवा बधा सेक्टर में मिली 1,09,500 युवाओं ने गुजरात की सरकार आ जॉब मेगा जॉब फेर कर आटला मोटा पाये नौकरी आ। गुजरातना मुख्य सचिव जीएन सिंहनू पण कहेवू छे के राज्यना अलग अलग जिल्लामां मेगा जॉब फेर योजवानी व्यूहरचना फळदायी रही छे। ऑल इंडियाना जे तमाम टॉप कंपनीओ जो छे आ कंपनीओ जे गुजरातमां काम करी रह्या छे ते तमामे तमाम आ लोकोने जॉब ऑफर करी रह्या छे। राजकोटमां, भावनगरमां, भरूचमां, सूरत, बड़ोदा, अहमदाबाद, गोधरा, जामनगर, मोरबी दरेक जग्याए तो जुदा जुदा छापाओमां आव्या छे। सुपरवाइजर्स ट्रेनिंग एमबीए इंजीनियर सुपरवाइजर्स कंस्ट्रक्शन का एक्सपर्ट्स हो फार्मेसी का बी फार्मा वाला हो। भाजप द्वारा आयोजित आदिवासी विकास यात्रा आज सुप्रसिद्ध यात्राधाम अंबाजी में समापन थयुं। अंबाजी जीएमडीसी ग्राउंड खाते योजायेला समापन समारोह में मुख्यमंत्री विजय रूपाणी, प्रदेश अध्यक्ष जीतुभाई वाघाणी, केन्द्रीय मंत्री हरिभाई चौधरी सहित अनेक दिग्गजों खास उपस्थित रहा था। यात्राना समापन की साथ माता अंबाना चरणों में शीश झुकावी आशीर्वाद मेळव्या हता। महत्वनुं छे के यात्रा गुजरातना वनबंधु समाजनी वधु वस्तीवाळा 15 जिल्ला अने 50 तालुकामां थईने आश्रे 1,500 किलोमीटरनुं अंतर कापी अंबाजी पहोंची हती। आदिवासी गौरव यात्रा समापन थयुं छे। गुजरातना दक्षिणथी लई अने उत्तर सुधी उनई माताजीथी शुरू थयुं हतुं अने अंबा माताजी पासे पूरुं थयुं छे। खूब मोटा पाये ठेर ठेर आवकार मिल्यो छे। आदिवासी समाजना सरकारे जे महत्वना कामों पैसा एक्ट नी अमलवारी, वन बंधु कल्याण योजना, एकलव्य शाळा के सिकल सेल एनिमिया आ बध्यामां सरकारे जे पॉजिटिव कामों कर्या छे एने कारणे आदिवासी समाजमां खूब सारो प्रतिभाव छे अने आखी यात्रा खूब सफळतापूर्वक आजे संपन्न थई रही छे। गुजरातनो बनासकांठा बटाकाना उत्पादनमां प्रथम स्थाने पहोंची गयुं छे। गुजरातना बनासकांठामां आ वखते मबलख पाक उतरता उत्पादनना मामले आगराने पाछळ छोड़ी देशभरमां प्रथम स्थाने पहोंचवामां सफळता मेळवी छे। जोईए एक विशेष रिपोर्ट। केन्द्रीय कृषि मंत्रालय जिला प्रमाण उत्पादन अंदाज प्रमाण बनासकांठा में 17.10 लाख मेट्रिक टन बटाका उत्पादन कर वर्षे 21 लाख मेट्रिक टने पहुंचा अंदाज है। आ उत्पादन देश में कुल उत्पादन 9% आसपास है। गुजरात बाद आगरा बीजा स्थाने यूपी आगरा में 15.85 लाख मेट्रिक टन बटाका उत्पादन कर आम बटाका उत्पादन में बनासकांठाए यूपी ने पछाड़ी अव्वल स्थान हासिल कर। बटाका में 14 लाख मेट्रिक टन उत्पादन मिले जे आ वर्षे 21 लाख मेट्रिक टन उत्पादन मिलवा अंदाजो।
एक रिपोर्ट मुजब मुजफ्फरनगर में वावणी सौथी वधु प्रमाण में थाय छे। बिहार नो मुजफ्फरपुर वावणी ना मामला में प्रथम स्थाने छे, त्यारे गुजरात नो बनासकांठा जिल्लो वावणी विस्तार मामले त्रीजा स्थाने छे। गुजरात में 66,000 हेक्टर विस्तार में बटाका की वावणी करवामां आवे छे, ज्यारे मुजफ्फरपुर में 85,500 हेक्टर में वावणी करवामां आवे छे। जो कि ज्यारे उत्पादन की बात आवे छे त्यारे बनासकांठा बाजी मारी जाए छे। बनासकांठा जमीन जो बटाका माटे सारा सारू अनुकूल है, બટાકામાં ઉત્પાદન સારું મળે અને ક્વોલિટી સારી મળે। નવી પદ્ધતિથી ફુવારા ટપકથી બટાકાનું ઉત્પાદન બહુ સારું થાય છે, વર્ષોથી ખેતી થાય છે, એમાં ખેડૂતો સક્ષમ છે અને સારું એવો નફો પણ મેળવી શકે છે। ગુજરાતમાં બટાકાના સ્ટોરેજની વ્યવસ્થાની વાત કરીએ તો કોલ્ડ સ્ટોરેજની ક્ષમતા વધારી દેવામાં આવી છે। હાલમાં ક્ષમતા 22.50 લાખ ટનની છે, ક્ષમતાને 6.25 લાખ ટન સુધી વધારવામાં આવી છે। આને કારણે પણ બટાકાના ઉત્પાદનને ફાયદો થયો છે અને નુકસાન ઓછું થાય છે। બટાકાના વધુ ઉત્પાદનને લીધે ભાવની કોઈ સમસ્યા ન નડે અને ખેડૂતો બટાકા અન્ય રાજ્યોમાં સીધા વેચી શકે તે માટે ટ્રાન્સપોર્ટ સબસિડી પણ અપાય છે। गत वर्षे अपने बटाका में 200 कोल्ड स्टोरेज था जे बटाका संग्रह माटे उपयोग थाय छे, आ वर्षे वधीने 200 थया छे। तथा आ वर्षे सरकार द्वारा बटाका वाहतूक सबसिडी जाहिर करेल छे, जेमा राज्य थी राज्य में 750 रुपया प्रति मेट्रिक टन बाय रोड अने 1150 रुपया प्रति मेट्रिक टन बाय ट्रेन तथा बाय एर माटे अधर कंट्री में बाय एर माटे 10 लाख अथवा 25% महत्तम सब्सिडी आपने गुजरात सरकार द्वारा नक्की करवामां आवी छे। सरकार तरफ थी भी ट्रांसपोर्ट में फायदो थाय छे, ट्रांसपोर्ट माटे सब्सिडी नो लाभ आपेलो छे, खेडूतो माटे सारू छे। મહત્વનું છે કે ફાસ્ટફૂડની પ્રખ્યાત રેસ્ટોરાંમાં ગુજરાતના બટાકા હોટ ફેવરિટ છે। સંતાના અને રેડરોઝ પ્રકારના બટેકા ચિપ્સ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી હોવાથી ડીસાના ખેડૂતો જાણીતી રેસ્ટોરાં અને બજારમાં મળતા લોકપ્રિય ફ્રોઝન ફૂડ પેકેટ બનાવતી કંપનીઓને બટાકા સપ્લાય કરી તગડી કમાણી કરી રહ્યા છે। ખેડૂતો આ વખતે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ખેતીમાં એડવાન્સ અમે જાગૃતિ અભિયાન ચલાવ્યું, એના કારણે મેકન્સ કંપની, બાલાજી હાઇફન ફૂડ અને કિસાન અનેક કંપનીઓના માધ્યમ દ્વારા ખેડૂતોને પ્રોસેસિંગ વેરાયટીઓનો એડવાન્સ કરાર કર્યા છે। એના કારણે ખેડૂતોને 170 રૂપિયાથી મોડીને 185 સુધીના ભાવો અલગ અલગ પ્રકારે 20 કિલોના મળ્યા છે। ચાલુ વર્ષે થયેલું મબલખ ઉત્પાદન અને બનાસકાંઠાએ મેળવેલી સિદ્ધિ આ પંથકના વધુ ને વધુ ખેડૂતોને પ્રોત્સાહિત કરે તો નવાઈ નહીં। દૂરદર્શન સમાચાર માટે બનાસકાંઠાથી સરફરોજ નાગોરીનો રિપોર્ટ। ગીર જંગલમાં પડતા અમરેલી તાલુકાના ચાંદગઢ લાપાડિયા જેવા ગામમાં આસપાસમાં આટામારથી સિંહણ પાછળ દોડતી હોવાની રજૂઆત મળ્યા બાદ આરએફઓ વેટલાણી સ્ટાફ સાથે દોડી ગયા હતા। ધારીથી વન વિભાગની એક ટુકડી પણ દોડી આવી હતી। વન વિભાગના સ્ટાફે આ સિંહણ તદ્દન નોર્મલ હોવાનું જણાવ્યું હતું, તેમજ આ સિંહણ તરફથી લોકોને કોઈ પણ જાતનો ભય ન હોવાનું જણાવ્યું હતું। હકીકતમાં સિંહણની આસપાસથી વાહનો પસાર થાય કે આ સિંહણ લોકોને જુએ તો પાછળ નહીં દોડતી હોવાનું જણાવાયું હતું। લોકોએ હિંસાવજનો સામનો થાય તો કેવી રીતે વર્તવું તે અંગે પણ લોકોને માર્ગદર્શિત કરાયા હતા। માણસ અને સિંહનું સહઅસ્તિત્વ ગીરમાં સદાય શાંતિ ભર્યું રહ્યું હોવાથી આવી ઘટના ચિંતા ઉપજાવે છે। એટલે આંબો લોકોને બોલાવ્યા છે, આ વિસ્તાર અમારો એમ કે સરખાનો રસ્તો કહેવામાં આવે છે, નજીક સાનગઢે 1.5 કિલોમીટર, લાપાએ 1.5 કિલોમીટર। સાહેબે અત્યારે એમ કે થાળ ઉપર અમને ભેગા ભાઈ બતાવી દીધો છે કે ભાઈ આ તો દોડતો નથી, હવે નવે સરખી જે કાંઈ આવી ગોઠવણી કરી હતી થાય। લોકલ બધી ટીમ બોલાવી અને બધા વિસ્તારમાં ફેરનો ફરી અને તપાસ કરતા અત્યારે જે બે જનાવરો છે એની પાસે પણ લઈ ગયા અને એમને પણ કોઈ પાછળ દોડતું નથી એવી અનુભૂતિ કરાવી ડર દૂર કરવાનો પ્રયત્ન કરેલ છે। ખાદી એ વસ્ત્ર નથી પણ વિચાર છે। રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના વિચારો અને ખાદીના પ્રચાર પ્રસાર માટે રાજ્યભરમાં વખતો વખત ગાંધી મેળાનું આયોજન થતું રહે છે, જે પૈકી ગાંધી વિચાર પ્રચાર ટ્રસ્ટ દ્વારા 68મો ગાંધી મેળો સેલવાસ ખાતે યોજાયો છે। મેળામાં ખાદી ગ્રામોદ્યોગ દ્વારા તૈયાર થયેલી ચીજોનું વિવિધ 120 જેટલા સ્ટોલ પર પ્રદર્શન સહ વેચાણ થાય છે, જેમાં ખાદીના વસ્ત્રો અને કાપડથી માંડીને વિવિધ પ્રકારની ઓર્ગેનિક ખાદ્ય સામગ્રી, ખેતીના ઓજારો, ઘર સુશોભનની વસ્તુઓના સ્ટોલનો સમાવેશ થાય છે। હાથવણાટની ખાદી કેવી રીતે તૈયાર થાય છે તેનું નિદર્શન પણ મેળા દરમિયાન કરવામાં આવ્યું હતું।
आवा गांधी मेला द्वारा आधुनिक समय में नवी पेढ़ी ने खादी तेमज तेनी विविध बनावटों उपयोग करने प्रोत्साहन मिले छे। गांधी विचारधारा की जहां तक बात है, समय के साथ साथ थोड़ी उनकी जो विचारधारा लुप्त होने जा रही थी उससे ज्यादातर उजागर करके आज देश में जो आतंकवाद है, अलगाववाद है, अत्याचार है, उसे नाबूद करने के लिए मैं समझता हूँ गांधी विचारधारा को ही लेके हमें आगे बढ़ना पड़ेगा। गांधी मेड़ो करवो એટલે ગાંધીવાળાને બહુ કઠણ લાગે, એનું કારણ એ ગુજરાતમાં દારૂબંધી અને સહેલવાસમાં કે દમણમાં દારૂબંધી નહીં તો લોકો આપણે સ્વીકારશે કે કેમ, પણ ખરેખર આ સહેલવાસ અને સહેલવાસના ગામડાઓ, એના આગેવાનો, એના સંસદ સભ્ય ફતેસિંહભાઈ, રાકેશભાઈ અને બધા જે એસોસિએશનના પ્રમુખો, એ ખરેખર મને એમ લાગે છે કે ગાંધી વિચારના છે। અમે જે વન વિભાગ દ્વારા જે પણ કોઈ કાર્ય છે એ કાર્ય કરતા કરીએ છીએ। અમે અમારું જે સ્વસહાય જૂથ છે એમાં અમે 22 બહેનો કામ કરીએ છીએ। સ્વસહાય જૂથોમાં જે કંઈ અમને વન વિભાગ દ્વારા જે સહાય મળે છે એમાં અમે હાલે મશરૂમની ખેતી કરીએ છીએ અને એનું ઉત્પાદન કરીએ છીએ। એની સાથે નાગલી પાપડ છે, ચોખાના પાપડ છે, અડદનું ભૂજ્યું છે, એ દરેક આઇટમો જે છે એ અમે સ્વસહાય જૂથોમાંથી બહેનો ભેગા મળીને એનું ઉત્પાદન કરીએ છીએ। केन्द्रशासित प्रदेश दीवनी नगरपालिका परिषद द्वारा विकासपीडिया पोर्टल उपयोग करने समझण आपती कार्यशाला आयोजन करायु। अमदावादनी उत्थान संस्था नमिता शाहे वर्कशॉप आयोजन हेतु की महिती आपता जणाव्युं कि विकासपीडिया पोर्टल महिती और जानकारी मेळववा एक महत्वनुं वेब पोर्टल छे, जेना द्वारा व्यक्ति पोतानी भाषा में महिती बहुत सरळताथी मेळवी शके छे। आ पोर्टल पर खेती, आरोग्य, शिक्षण, समाज कल्याण, ऊर्जा और ई गवर्नंस जेवा महत्वना छ क्षेत्रों की माहिती पूरी पड़ाई छे। माहिती की उपलब्धि घणी समस्याना उकेल माटे औजार बनी शकती होवाथी जिला कलेक्टर जानी आ काम ने अग्रता आपी रह्या छे। विकासपीडिया एक पोर्टल छे जेनी अंदर 22 विविध भाषाओं में माहिती मुकवामां आवेली छे। आ माहिती मुख्यत्वे खेती, आरोग्य, शिक्षण, सामाजिक कल्याण, ऊर्जा अने ई गवर्नंस विषे मुकवामां आवेली छे। आ पोर्टल छे ए 22 भाषाओमां उपलब्ध छे अने अमे रिक्वेस्ट करेली छे एमने के दीवनी जे माहिती छे, दीवनी जे स्कीमो छे એ પણ આની અંદર મૂકવામાં આવે અને થોડાક વખતમાં એ પણ ચાલુ થઈ જશે। આ પોર્ટલ સંપૂર્ણ વાપરવા માટે સંપૂર્ણ રીતે ફ્રી છે, જેમાં તમે ગમે ત્યારે માહિતી મૂકી શકો છો, લખી શકો છો। એક સામાન્ય ઈમેલ બેઝડ રજિસ્ટ્રેશન પ્રોસેસ છે, એ થઈ જાય એટલે આપ એને ગમે ત્યારે એમાં વાંચી શકો છો, લખી શકો છો, ઇન્ટરનલ નેટવર્કિંગ કરી શકો છો, માહિતીની આપ લે કરી શકો છો। આ ઉપરાંત ભારત સરકારના બધા ટોલ ફ્રી નંબર્સ, ઓનલાઈન એપ્લિકેશન્સ અને બીજી ઘણી બધી માહિતી છે જે સામાન્ય નાગરિકને પોતાની પ્રવૃત્તિમાં ખૂબ જ ઉપયોગી થાય છે। ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના સાગરકાંઠે આવેલું ભગવાન શિવજીનું ભવ્ય મંદિર એટલે સોમનાથ મહાદેવ, જ્યાં શિવરાત્રી નિમિત્તે ભક્તોનું અવિરત ઘોડાપૂર ઉમટતું હોય છે, ત્યારે આગામી શિવરાત્રીએ પરંપરાગત ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે। ત્યારે આ વખતે સોમનાથમાં શિવરાત્રીની ઉજવણીમાં શું છે ખાસ, જોઈએ આ રિપોર્ટમાં। શિવજીની આરાધના માટે અતિ ઉત્તમ એવા મહાશિવરાત્રીના પાવન પર્વે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિરે શિવભક્તોનો મહાસાગર છલકાઈ ઉઠે છે। ત્યારે મહાશિવરાત્રી પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જેને ધ્યાનમાં લઈને સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા દેશ વિદેશથી આવતા શિવભક્તો શાંતિપૂર્ણ માહોલમાં દર્શન કરી શકે તે માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે અને સુરક્ષા અંગે હંમેશા ચોક્કસ રહેતા સોમનાથ પરિસરમાં શિવરાત્રી પર્વ નિમિત્તે પણ સુરક્ષાથી સજ્જ રહેશે। ખાસ કરીને શ્રી સોમનાથ મંદિરને એલઈડી લાઇટિંગ તેમજ ફૂલોથી શૃંગાર કરવામાં આવશે। મંદિર પરિસરમાં પણ મહામૃત્યુંજય યજ્ઞ, શિવ પાર્થેશ્વર પૂજનની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે। ભાવિકો પોતાના હાથે માટીના શિવલિંગ માટીમાંથી બનાવી અને શિવ પાર્થેશ્વર પૂજનમાં પોતે લાવો લઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે। મંદિરમાં મોટી સંખ્યામાં જ્યારે લોકો પધારતા હોય ત્યારે
લોકોને શાંતિથી કતારબંધ રીતે દર્શન થાય તે માટે પણ સ્થાનિક સુરક્ષા એજન્સીઓ સાથે સંકલન કરી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે। આ વખતે સૌ પ્રથમવાર વેરાવળથી સોમનાથ મંદિર સુધી શિવજીની ભવ્ય વૈદિક પાલખી યાત્રા યોજાશે અને સોમનાથ મંદિર પરિસરમાં શિવપાર્થેશ્વર પૂજન સાથે મહામૃત્યુંજય યજ્ઞ, હોમાત્મક લઘુરુદ્ર, ચાર પ્રહરની વિશેષ આરતી પૂજા સાથે 250થી વધુ કલાકારો શિવવંદના કરશે। મહાશિવરાત્રિના સવારના 4 વાગ્યાથી સતત 42 કલાક સુધી મંદિર ભાવિકોના દર્શન માટે ખુલ્લું રહેશે। મહાશિવરાત્રિના દિવસે સોમનાથ મંદિર ખાતે ધાર્મિક, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો ત્રિવેણી સંગમ રચાશે। મહાશિવરાત્રિ મહોત્સવ દરમિયાન સોમનાથ નૃત્ય ઉત્સવના નામે 2 દિવસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે। ગુજરાત સરકારના રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર તેમજ સોમનાથ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તારીખ 23 અને 24 એમ 2 દિવસે ના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 250થી વધારે કલાકારો પોતાને સંગીત અને નૃત્ય વડે ભગવાન સોમનાથજીની આરાધના કરશે। તો આ તરફ વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિરની નવી સુરત પણ લોકોને જોવા મળશે। જી હા, ટૂંક સમયમાં સોમનાથ મહાદેવ મંદિર નવા રૂપરંગ સાથે ઝળહળ્યું છે। મંદિરના શિખરથી તળ સુધી કલર કરી નવો ઓગ અપાશે। મંદિરને એવા સ્પેશિયલ કલરથી રંગવામાં આવશે કે જેટલો તડકો ખાશે તેટલી તેની વધુ લાઇટ પડશે। દરિયાઈ હવામાનથી પહોંચેલ ક્ષતિઓ દૂર કરી વર્તમાન મંદિરના સ્થાપત્યનું આયુષ્ય વધે તથા મંદિરની સુસંગત મૂળ સંસ્કૃતિ રંગ જળવાઈ રહે તે માટે 35થી વધુ કારીગરોની ટીમ મંદિર શિખરે કામમાં વ્યસ્ત બની છે। શ્રી સોમનાથ મંદિર સમુદ્ર કિનારે આવેલ હોય, સમુદ્રની ખારાશના કારણે જે મંદિરના પથ્થરોમાં નુકસાન થતું અટકાવવા માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ સમગ્ર મંદિરના પથ્થરોને ઘસાઈ કરી તેની ઉપર કેમિકલ ટ્રીટમેન્ટ કરી અને નેરોલેક કંપની દ્વારા કલર પેટમાં મળ્યો છે એ કલર લગાડી અને મંદિરને સુશોભિત કરવામાં આવશે। આગામી શિવરાત્રિમાં આવતા ભાવિક ભક્તોને સોમનાથમાં અગાઉ ન જોયેલું હોય તેવું નવનું નજરાણું જોવા મળશે। દૂરદર્શન સમાચાર માટે જૂનાગઢથી હેમલ ભટ્ટનો રિપોર્ટ। કાળગર્ભમાં વિલીન ઘટના ઇતિહાસ ગણાય, પરંતુ ઇતિહાસ બનેલી ઘટના ફરી જીવતી થાય તેવું પણ ઘણીવાર બને। વિશ્વનું સૌથી પ્રાચીન સ્ટીમ એન્જિન પોતાના રેલ મ્યુઝિયમમાં સાચવી બેઠેલી રેલવેએ તેને બહાર કાઢી ફરી હેરિટેજ ટ્રેન ખેંચવા પાટે ચડાવ્યું છે। છુકછુક ગાડીનો વૈભવ જેણે માણ્યો નથી તેવી નવી પેઢી માટે આ ઉત્તમ નજરાણું છે, તો જિંદગીનો બોધપાઠ પણ છે। દ્રશ્યમાં નજરે પડી રહેલી ફેરી ક્વીન ટ્રેનનું એન્જિન લગભગ 162 વર્ષ જૂનું છે। પહેલી વખત ઇસ્ટ ઇન્ડિયા રેલવેએ ફેરી ક્વીન ટ્રેનને 1855માં દોડાવી હતી અને 1972માં તેને હેરિટેજનો દરજ્જો આપીને રેલ મ્યુઝિયમમાં રાખવામાં આવી। રેલવેએ 1977માં ફરી વખત પોતાની સર્વિસમાં સમાવેશ કર્યો। એન્જિનનું નામ દુનિયાનું સૌથી જૂનું છતાં કાર્યરત વરાળવાળા એન્જિનના રૂપે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સામેલ છે। ભારત જ નહીં, વિશ્વભરના પર્યટકો આ સૌથી જૂની ટ્રેનની સવારીનો આનંદ માણી રહ્યા છે। સ્ટીમ એન્જિન આજ ભી હમ હેરિટેજ કે તોર પે કુછ ટ્રેને હમ ચલાતે હૈ, તો ઉનકો જૈસે હી વો ચાલુ હોતા હૈ સબ લોગ અપના કામ છોડ કે ઉસ બ્લેક બ્યુટી કો દેખને કે લિયે દોડ પડતે હૈ। વર્લ્ડ કા સબસે પુરાના વર્કિંગ ઇન્જન જો કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ મે ભી ઉસકો ખ્યાતિ પ્રાપ્ત હૈ, ફેરી ક્વીન હૈ જો 1855 મે નિર્મિત હુઆ હૈ, વે ગ્રીન લાઇબ્રેરી મે હૈ ઓર આજ ભી હમને ઉસી સ્વરૂપ મે રખા ગયા હૈ। આજ ભી વે કોયલે પે ચલતા હૈ ઓર પૂરી ટ્રેન કો હમ લોગ ના ચલાતે હૈ ઓર યહાં ટુરિસ્ટ કે લિયે। 154 વર્ષ જૂની આ ટ્રેન થી યાત્રાનો આનંદ હવે તમે પણ માણી શકો છો। 11 ફેબ્રુઆરી બાદ હવે આ ટ્રેન 11 માર્ચે દિલ્હી કેન્ટ થી રેવાડી સુધી ચલાવવામાં આવશે। આ ટ્રેનમાં યાત્રીઓ માટે 7 એસી વાળી સીટો છે। આ ટ્રેનની ટિકિટની બુકિંગ ઇન્ટરનેટ મારફતે રેલવે વેબસાઇટથી પણ કરાવી શકો છો।
દરેક વિન ટ્રેનનું ભાડું બાળકો માટે 3,240 રૂપિયા અને વયસ્કો માટે 6,480 રૂપિયા રાખવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, અમદાવાદ. અને હવે જોઈએ રાજ્યના કેટલાક અગત્યના સમાચાર સંક્ષિપ્તમાં. રોજગારી મેળાના ત્રીજા તબક્કા અંતર્ગત ભાવનગર અને બોટાદ જિલ્લાના રોજગાર વાંચકો માટે મેગા જોબ ફેર 2017નું ભાવનગર ખાતે કરાયું આયોજન. આ મેળામાં 15,000થી પણ વધારે યુવક અને યુવતીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી આત્મારામ પરમારે જણાવ્યું કે બેરોજગારોને રોજગારી પૂરી પાડવામાં દેશભરમાં ગુજરાત પ્રથમ ક્રમે છે. ગોધરામાં પણ પંચમહાલ, મહીસાગર, દાહોદ અને ખેડા જિલ્લાનો સંયુક્ત મહારોજગાર મેળો યોજાયો. મેળાનો શુભારંભ કરાવતા માર્ગ મકાન અને ઉચ્ચ શિક્ષણ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમારે જણાવ્યું કે રાજ્ય સરકારે યુવાનોને મનપસંદ નોકરી મળી રહે તે માટે આવા રોજગારી મેળાનું આયોજન કર્યું છે. ગુજરાત સરકારના બાળ અધિકાર સંરક્ષણ પંચના નાયબ સચિવ વિજયભાઈ ત્રિવેદીએ વડોદરાની લીધી મુલાકાત, જે દરમિયાન તેમણે ગોરવા ખાતેના ઓબ્ઝર્વેશન હોમ, આંગણવાડી, ડોન બોસ્કો વિદ્યાલય, મહિલા પોલીસ સ્ટેશન તેમજ મધ્યસ્થ જેલનું કર્યું નિરીક્ષણ. ધોળકામાં યોજાયો પ્રગતિ સેતુ કાર્યક્રમ. સરકારની યોજનાઓના લાભ સહાયતા અંગેના સામૂહિક પ્રશ્નોના તાત્કાલિક નિકાલ કરાયા. આ કાર્યક્રમમાં કલેક્ટર અવંતિકાસિંહ રહ્યા હાજર. નાણાકીય વ્યવહારોને વધુ સરળ બનાવવા સરકારે કેશલેસ ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત રાજ્યભરની તમામ સસ્તા અનાજની દુકાનો પર ડિજિટલ પેમેન્ટની સુવિધા ઉભી કરાઈ. મોરબીના 5 તાલુકાની સસ્તા અનાજની 289 દુકાનો પર કીટ ફિટ કરવામાં આવી. બનાસકાંઠાના દિયોદર તાલુકાના પાલડી મીઠી ગામે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગોના કલ્યાણ રાજ્યમંત્રી કેશાજી ચૌહાણના વડપણ હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં પ્રજાના આવક અને જાતિના દાખલા, ક્રિમિલેયર તેમજ ડોમિસાઇલ પ્રમાણપત્રો, આધારકાર્ડ અને રેશનકાર્ડની અરજીઓ સ્વીકારીને સ્થળ પર જ કાર્ડ આપવામાં આવ્યા. રાજપીપળા ખાતે નર્મદા જિલ્લાની સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક સંસદ સભ્ય મનસુખભાઈ વસાવાના વડપણ હેઠળ યોજાઈ, જેમાં સાંસદશ્રીએ વન વિસ્તારોના માર્ગ સહિતના મુદ્દે લોકોને પડતી મુશ્કેલી નિવારવા, રસ્તા પરના દબાણો દૂર કરવા સહિતના પગલાં લેવા પર ભાર મૂક્યો. વલસાડ જિલ્લાના વાપી ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ પ્રેરિત વસંત પંચમી મહામહોત્સવના ભાગવત સપ્તાહમાં કેન્દ્રીય રાજ્ય કૃષિમંત્રી પુરુષોત્તમ રૂપાલા ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે આ સંસ્થાની લોકસેવાને બિરદાવવા સાથે કહ્યું હતું કે ધર્મ સાથે લોકસેવા અને સમાજસેવાનું થઈ રહેલું કામ પ્રેરણાદાયક છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન બનાવી આપવાના બહાને અમદાવાદની હાથીજણની શોભના નામની મહિલાએ ઉત્તરપ્રદેશની બે વ્યક્તિઓ સાથે મળીને ખેડા જિલ્લાના વસોના 150થી વધુ ગરીબ પરિવારો સાથે કરી ઠગાઈ. આ છેતરપિંડી અંગે ગામના આગેવાનોને જાણ થતા આ ઠગ ટોળકીને વસો પોલીસને હવાલે કરાઈ. દિવ્યાંગોની મદદ માટે અમદાવાદ ખાતે એક અનોખો ગીત સંગીતનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ ભાઈ બહેનોએ પોતાની કલા અને કૌવત રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સંગીત સમારોહમાં શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહીને દિવ્યાંગો માટેના આ ઉમદા હેતુને પ્રોત્સાહન આપ્યું હતું. અને આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.